जय माताजी मित्रों, हूँ छूं संदीप અને આજના એક નવા એડિટિંગ વિડીયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો। તો મિત્રો આજે આપણે મેરડી માતાનું સ્ટેટસ મિત્રો બનાવવાના છે મિત્રો। તો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો મિત્રો ખાસ એક લાઈક કરજો મિત્રો। તો મિત્રો ચલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરીએ મિત્રો। વિડીયો શરૂ કરતા પહેલાં હજી જો મારી ટેલિગ્રામ ચેનલમાં તમે જોઈન ના થઈ આવે હોય તો જલ્દી જઈને જોઈન થઈ જાઓ મિત્રો, કેમ કે આપણે વિડીયોમાં બધું મટીરિયલ આપીએ છીએ, બધું ટેલિગ્રામ ચેનલમાં આપીએ છીએ, ત્યાંથી તમે આસાનીથી ડાઉનલોડ કરી શકો છો મિત્રો। તે માટે મારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી મિત્રો। અને મિત્રો મારી સાથે કોઈ પણ એડિટિંગ વિશે તમે વાત કરવા માગતા હોય તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી જેમ કે સંદીપ 392 છે મિત્રો, એમાં તમે જઈને મને મેસેજ કરો, હું ત્યાં તમને જરૂરથી રિપ્લાય આપીશ। તો ચલો મિત્રો વિડીયો સ્ટાર્ટ। તો મિત્રો સૌથી પહેલાં મિત્રો તમે અલાઇટ મોશન એપ ઓપન કરવાની છે મિત્રો, અને પ્લસના આઇકન તમારે ક્લિક કરવાનું છે મિત્રો, અને પછી મિત્રો પેન્સિલ આઇકન તમારે ક્લિક કરવાનું છે મિત્રો, અને 10 ની બાજુમાં 24 અને ક્રિએટ પ્રોજેક્ટના મિત્રો ઓપ્શન પર તમારે ક્લિક અને ફિલ સ્ક્રીનનો રેશિયો તમારે સિલેક્ટ કરી લેવાનો છે મિત્રો। પછી મિત્રો તમારે પ્લસના આઇકન તમારે ક્લિક કરવાનું છે, અને પછી મીડિયાનો મિત્રો તમને ઓપ્શન જોવા મળે છે મિત્રો, ત્યાંથી તમારો ફોટો એડ કરવાનો છે, જે ફોટો પર આપણે મિત્રો ત્યારે સ્ટેટસ મિત્રો બનાવવાના છે મિત્રો। તો આપણે અહીંથી મિત્રો ફાઇનલી એક ફોટો એડ કરી લઈએ છીએ મિત્રો। મિત્રો આ રીતનો એક બેનર ફોટો છે મિત્રો। તો તમને આ રીતનો ફોટો એડિટ કરતા ના આવડે તો મિત્રો મને કમેન્ટમાં જવા દો, તો આ રીતનો તમને ફોટો અલગથી મિત્રો એક વિડીયો બનાવીશ મિત્રો, આ રીતનો ફોટો એડિટિંગ એના માટે શીખવાડીશ મિત્રો। મિત્રો કમેન્ટ કરતા રહેજો મિત્રો। તો પછી એના માટે આ રીતનો ફોટો એડ કર્યા પછી મિત્રો પાછું તમારે મિત્રો પાછું પ્લસના આઇકન પર તમારે ક્લિક કરવાનું છે અને મીડિયામાં જવાનું છે મિત્રો, અને મીડિયામાં જવાનું મિત્રો, અને ત્યાંથી મિત્રો તમારે એક આપણે મિત્રો જેમ કે સોંગ છે મિત્રો, એ સોંગ આપણે મિત્રો આ વખતે મિત્રો અલગ સ્ટાઇલથી લાવ્યા છે મિત્રો, જેમ કે મિત્રો આ રીતનું બ્લેક બેકગ્રાઉન્ડમાં છે મિત્રો। મિત્રો આ રીતનું બ્લેક બેકગ્રાઉન્ડવાળું સોંગ છે મિત્રો। તો મિત્રો એના પછી તમારે મિત્રો મૂવ અને ટાસ્કમાં ક્લિક કરવાનું મિત્રો, અને ત્યાંથી મિત્રો તમારે એને રોટેટ કરીને તો તમારે આ રીતનું કમ્પ્લીટ એને સાઈડમાં 90 જેટલું કરી લેવાનું મિત્રો, અને એને પકડીને તમારે મિત્રો જેમ કે ઉપર તમારે આ તરફ તમારે ખેંચી લેવાનું છે મિત્રો। મિત્રો આ રીતનું કરી લેવાનું છે મિત્રો। પછી મિત્રો તમારે એના સોંગ પર વિડીયો પર તમારે ક્લિક કરવાનું મિત્રો, અને ત્યાંથી તમારે પાછું તમારે આ બ્લેન્ડિંગ અને ઓપેસિટીનો ઓપ્શન જોવા મળશે, એટલે તમારે ક્લિક કરવાનું મિત્રો, અને ત્યાંથી લાઇટિંગમાં જવાનું છે, અને બીજા પહેલાં ઓપ્શન તમારે રાખી લેવાનું મિત્રો। તો આનું બેકગ્રાઉન્ડ એનું રિમૂવ થઈ જશે મિત્રો, અને પછી મિત્રો પાછું તમારે મોડ એન્ડ ટાસ્કમાં જવાનું તો વિડીયો પછી મિત્રો તમારે રોટેટમાં જેમ કહું તો આ રીતે આના પર તમારે ક્લિક કરીને ટેક્સ્ટ તમારે મિત્રો આ બાજુ ખેંચવાના છે મિત્રો। તો મિત્રો આ રીતના ટેક્સ્ટ છે મિત્રો મોટા થઈ જશે મિત્રો। તો આ રીતના તમારે એકદમ તમે જેટલું ફાવે એટલું તમે એક દિશાને પકડીને પાછું તમે એકદમ એને વચ્ચે સેટ કરી શકો છો મિત્રો। તો આ રીતના કંઈક આપણા ટેક્સ્ટ મિત્રો બધા એકદમ સોંગ સાથે મિત્રો ટેક્સ્ટ એકદમ સેટ થઈ જશે મિત્રો। તો પછી મિત્રો પાછળથી તમારો ફોટો કટ કરી લેવાનો છે, જેટલું સોંગ લાંબુ છે એટલો જ ફોટો રાખવાનો છે। તો આ રીતનો ફોટો તમારે મિત્રો અહીંથી મિત્રો આ ઓપ્શન પર તમારે ક્લિક કરી દેવાનો છે, અને ફોટો તમારે અહીંથી કટ કરી લેવાનો છે મિત્રો। તો આ રીતનું કરી લેશો તમને આ રીતનું પેજ જોવા મળશે। પછી તમે મિત્રો વિડીયો ફોટો પર તમારે એકવાર ક્લિક કરવાનું, અને ઇફેક્ટમાં જવાનું મિત્રો, અને એડ ઇફેક્ટમાં જવાનું છે મિત્રો, અને ત્યાંથી મિત્રો તમારે આ જે મિત્રો આ ઇફેક્ટ છે મિત્રો એ તમારે ઇફેક્ટ લેવાની છે મિત્રો। એ ઇફેક્ટ લીધા પછી મિત્રો તમારે પાછું મિત્રો અને પાછું તમારે પહેલાં એક પ્લસ આઇકન આપી દેવાનું મિત્રો, અને પછી મિત્રો પાછળ તમારે એક પ્લસ આઇકન આપી દેવાનું છે મિત્રો, અને પછી છેલ્લે 0 પર ઝેડ કંઈક તમે આ રીતનું ખેંચી લેવાનું છે મિત્રો। તો આ રીતનું કંઈક ખેંચો તો પછી મિત્રો તમે આ વિડીયોમાં તમે આ રીતના એકદમ મિત્રો એકદમ પાછળ મિત્રો એકદમ નવી સ્ટાઇલમાં મિત્રો ટપકાઈ જશે મિત્રો। તો આ રીતના આવી જશે મિત્રો। તો આ રીતનું આપણે એકદમ તો મિત્રો કંઈક આ રીતનું આપણે મિત્રો સ્ટેટસ એકદમ એડિટિંગ થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો। તો મિત્રો આપણે બધું મટીરિયલ જે પણ યુઝ કર્યું છે મિત્રો બધું ટેલિગ્રામમાં આપ્યું છે મિત્રો, ત્યાંથી તમે બધું ડાઉનલોડ કરી લેજો મિત્રો। વિડીયો મિત્રો આટલો આજના વિડીયોમાં તો આટલું મિત્રો, ફરી એક નવા વિડીયો મળીશું, ત્યાં સુધી બાય બાય, જય માતાજી મિત્રો।
એને તમે આ રીતનો એ લગાવવા માગતા તો તમે આ રીતનો લગાવી લેવાનો છે મિત્રો. પાછળથી તમારે એને સોંગ કેટલું લાંબુ હોય એટલો લોગો રાખવાનો છે, બાકીનો લોગો તમારે પાછળથી કટ કરી લેવાનો છે મિત્રો. તો મિત્રો આ રીતના આપણા ટેક્સ પણ લખાઈ ગયા મિત્રો. એકદમ બધું બધી રીતે સારી રીતે થઈ ગયું છે મિત્રો. તમે એસી સ્ટેટસ મિત્રો જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આ રીતનું આપણું એકદમ તો સ્ટેટસ એડિંગ થઈ ગયું છે મિત્રો. તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો મિત્રો ખાસ એક લાઇક કરજો મિત્રો. અને મિત્રો કમેન્ટમાં જણાવજો પ્લીઝ સ્ટેટસ કેવું લાગે મિત્રો. તો મિત્રો કમેન્ટમાં પણ જણાવજો મિત્રો. તો મિત્રો આજના વિડીયોમાં તો આટલું મિત્રો. ફરી એક નવા વિડીયો મળશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી મિત્રો.